नमस्ते विद्यार्थी मित्रों, आपणे धोरण 5 पर्यावरण विषय में पाठ पहेलो मजानी इंद्रियो विषे अभ्यास करी रह्या छीए, जेमां आपणे पार्ट 1 में कान अने नाक विषे अभ्यास नाक अने आँख विषे अभ्यास कर्यो। हवे आपणे तेमां जोवानुं छे के आपणी जुदी जुदी इंद्रियोमांनी जे इंद्रिओ है ये कई कई रीते इंद्रिओ काम करे छे, पशुओं में मनुष्य में एनी उपयोगिता शू है ये आपणे आगळ जोई गया छे। जेमा हवे आपणे आगळ जोवानुं छे कान, आपणी कान छे एना द्वारा आपणे शू करीए छीए विद्यार्थी मित्रों, तो के आपणे कोई पण अवाजने सांभळी अने ओळखी शकीए छीए। आपणे क्यो अवाज छे ए कई वस्तुनो छे एने जाणी शकीए छीए, तो આપણે આંખ દ્વારા જુદા જુદા રંગોને જોઈએ છીએ, જીભ દ્વારા જુદા જુદા સ્વાદને પારખીએ છીએ, નાક દ્વારા જુદા જુદા ગંધને ઓળખીએ છીએ, બરાબર? તો એમાં આપણે આંખ અને નાક વિશે અભ્યાસ કર્યો। હવે આપણે જોવાનું છે એ છે કાન, તીવ્ર કાન। ધોરણ 4માં તમે વાંચ્યું છે કે આપણે પક્ષીઓના કાન સરળતાથી જોઈ શકતા નથી, આપણને પક્ષીઓના કાન આમ તો સામાન્ય રીતે ઉડતું જોઈએ તો દેખાય પણ નહીં, એવું પણ બને। તેમને કાનના સ્થાને શું હોય છે, તો કે નાના નાના છિદ્રો હોય છે જે પીછાથી ઢંકાયેલા હોય છે। પક્ષીઓ હોય તો એને શરીર ઉપર પીછા પીછા હોય, તો આ કાન છે એની જગ્યાએ એને ત્યાં છિદ્ર હોય છે અને આ છિદ્રો છે એ પીછાથી ઢંકાઈ ગયા હોય છે। 10 પ્રાણીઓના નામ લખો કે જેમના કાન જોઈ શકાય છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી આજુબાજુ નજર કરીએ તો પણ આપણને ખ્યાલ આવે કે ગાય છે, કૂતરું છે, બિલાડી છે, ભેંસ છે, ઘોડો છે, ઊંટ છે, હાથી છે, સસલું છે, બકરી, હરણ, બરાબર? તો આવા પ્રાણીઓ છે કે જેના કાન છે એ આપણે જોઈ શકીએ છીએ, જે બહાર લટકતા કાનવાળા છે, ગધેડો છે, બરાબર? તો આ બધાના કાન છે એ આપણે જોઈ શકીએ છીએ। કેટલાક એવા પ્રાણીઓના નામ લખો કે જેમના કાન આપણા કાન કરતાં મોટા હોય છે, બરાબર? તો એમાં તો પહેલું તો નામ આપણને હાથી ભાઈનું જ યાદ આવે, હાથી છે, ઘોડો છે, ઊંટ, ગાય, બળદ, ભેંસ, બકરી, ગધેડું, હરણ, સસલું, આ બધાના કાન લાંબા અને મનુષ્યના કાન કરતાં, માણસના કાન કરતાં મોટા કાન હોય છે। હવે વિચારો કે શું પ્રાણીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે કોઈ સંબંધ છે? તો કે હા, જેમ પ્રાણીઓના કાન છે વધુ મોટા, તેમ તેની સાંભળવાની તીવ્રતા અને તેની સાંભળવાની ક્ષમતા છે એ વધુ હોય છે, અને જેમ એના કાન નાના તેમ તેની સાંભળવાની તીવ્રતા ઓછી હોય છે। એટલે જેમ મોટા કાન તેમ તે વ્યક્તિ છે એ વધુ સારું સાંભળી શકે છે, અથવા તો તે પશુ પક્ષી છે એ વધુ સારું સાંભળી શકે છે। હવે તમને અહીંયા એક પ્રયત્ન કરવાનું કીધું છે કે આવી રીતે તમારે કરવાનું છે। આ પ્રવૃત્તિ માટે તમારી શાળામાં શાંત જગ્યા શોધો કે જ્યાં કોઈ જાતનો ખોટો ડિસ્ટર્બન્સ કરે એવો અવાજ આવતો હોય નહીં। તમારા એક મિત્રને થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને ધીમેથી કંઈક બોલવા કહો, બાકીના બધાએ સાવધાનીપૂર્વક સાંભળવાનું છે। પછી તમે બધા મિત્ર ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાછળ હાથ મૂકો, બરાબર? તમારો હાથ છે એને કાનની પાછળ મૂકો। હવે તે જ બાળકને ફરીથી એવી જ રીતે ધીમેથી બોલવા કહો, કઈ અવસ્થામાં અવાજ વધારે તીવ્ર સંભળાય છે? તો કે જ્યારે તમે કાનની પાછળ હાથ રાખો છો ત્યારે આ અવસ્થામાં વધારે તીવ્ર સંભળાય છે। અને આવું જ આપણે ઘણીવાર છે એ કોઈ વૃદ્ધ વ્યક્તિને તમે જોયું હોય વિદ્યાર્થી મિત્રો, તો એ વ્યક્તિને જો સાંભળવામાં પ્રોબ્લેમ હોય, કોઈ દાદા હોય, દાદી હોય, અન્ય અથવા કોઈ અન્ય વૃદ્ધ વ્યક્તિ હોય, એને સાંભળવામાં પ્રોબ્લેમ હોય અને જો તમે કંઈક બોલશો ને તો એ શું કરશે, પોતાના કાન આડો હાથ રાખશે અને પછી સાંભળવાનો પ્રયત્ન કરશે। એટલે એ પણ દર્શાવે છે કે જેમ કાન મોટો એમ એની સાંભળવાની તીવ્રતા વધુ હોય છે, એ આપણી તરફ ધ્યાન નથી દેતા પણ એ અવાજને છે એની તરફ ખેંચે છે। તો આવું આપણે ઘણીવાર જોયું પણ હોય છે, કઈ અવસ્થામાં અવાજ તીવ્ર છે? તો કે જ્યારે આપણે કાનાડો હાથ રાખીએ છીએ ત્યારે તે અવાજ છે એ આપણને તીવ્ર, વધુ સ્પષ્ટ ને વધુ સારો છે એ સંભળાય છે। તમારા મિત્રોને પણ પૂછો, તમારા હાથ તમારા કાન ઉપર રાખો અને કંઈક કહો,
શું તમે તમારો પોતાનો જ અવાજ સાંભળી શકો છો? બરાબર, હાથ તમારા કાન ઉપર રાખો અને પછી કંઈક કહો. કાન ઉપર હાથ રાખવાના અને પછી કંઈક કહેવાનું, તો તમને તમારો અવાજ સંભળાય છે? તો તમે પોતાનો અવાજ છે એ સાંભળવા માટે સક્ષમ છો કે નહીં એ તમને ખ્યાલ આવશે. બરાબર, કાન ઉપર હાથ રાખવાથી શું થશે? તો કે તમારો પોતાનો અવાજ છે એને તમે સાંભળી શકશો, કે તમારો અવાજ છે એ કદાચ તમને એમ થાય કે બહાર કોઈ નથી સાંભળતું, પણ તમે ખુદ છે એ તમારા અવાજને સાંભળી શકો છો. પછી તમને અહીંયા એક પ્રવૃત્તિ આપી છે કે પાટિયા નજીક બેસો. બરાબર, બેન્ચ ઉપર ક્યારેક પાટ્યું હોય, અન્ય આપણા ઘરમાં કોઈ પાટ્યું હોય, તો એની નજીક બેસી અને પાટિયા પર એક વખત હાથથી અવાજ કરો. આમ ટક ટક એવો અવાજ કરવાનો. સાવચેતીપૂર્વક સાંભળો. ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાટિયા પર મૂકો અને પાટિયા પર ફરી હાથથી અવાજ કરો. ફરીથી સાંભળો, અવાજમાં કોઈ તફાવત છે? તો કે હા, તફાવત છે એ હોય છે. પાટિયા પર હાથથી અવાજ કરતાં અવાજ તો સંભળાય જ છે કે ભાઈ ટક ટક કર્યું તો હે કોઈ અવાજ આવે છે. પરંતુ જ્યારે ચિત્રમાં બતાવ્યા મુજબ આપણે પાટિયા ઉપર કાન રાખીએ છીએ અને પછી અવાજ કરીએ છીએ હાથથી, અને આ અવાજ છે એ વધારે જોરથી આપણને સ્પષ્ટ સમજાય છે, સ્પષ્ટ સંભળાય છે, અને પાટિયાની ધ્રુજારીનો પણ આપણને અનુભવ થાય છે. તમે ક્યારેક બેન્ચ ઉપર હાથું રાખીને બેઠા હોય તો આવી વસ્તુનો અનુભવ કર્યો હશે કે કોઈક વાર પેન લઈ અને આમ ખોટે ખોટો અવાજ છે એ બેન્ચ ઉપર માથું રાખીને કરતા હોઈએ, તો એ અવાજ છે એ એકદમ સ્પષ્ટ સંભળાય છે. પરંતુ જ્યારે તમે સીધા બેઠા હોય ને કોઈ વાર બેન્ચ ઉપર કોઈ અવાજ કરો છો, તો એ અવાજ એટલો સ્પષ્ટ સંભળાતો નથી. સાપ આવી રીતે સાંભળે છે, તેમને કોઈ બાહ્ય કાન હોતા નથી. સાપને કાન જ નથી હોતા એવું કહેવામાં આવે છે. બરાબર, તેઓ માત્ર જમીન પરથી ધ્રુજારીને જ અનુભવે છે. અવાજ દ્વારા સંદેશાઓ મોકલો. એક વ્યક્તિને બીજી વ્યક્તિ સુધી, જેમ કીડીઓ છે ગંધ દ્વારા એકબીજાનો સંદેશો ઓળખી જતી હતી, એવી જ રીતના અહીંયા અવાજ દ્વારા જઈ એકબીજાને સંદેશા કઈ રીતે મોકલાય છે તે આપણને કહેવામાં આવ્યું છે. લંગૂર એટલે કે આ જે વાંદરાનો પ્રકાર છે એને લંગૂર કહેવાય. આપણને ચિત્રમાં આપ્યું તે ઊંચે ઝાડ પરથી બીજા પ્રાણીઓને વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન કરે છે. બરાબર, તે ઝાડ ઉપર હોય ને તો વાઘ કે ચિત્તો આવ્યો હોય તો એને જોઈ શકતો હોય, તો એ બીજા પ્રાણીઓને પછી પોતાના અવાજ દ્વારા સાવધાન કરે છે કે ભાઈ બચીને રહેજો, વાઘભાઈ આવે છે, ચિત્તાભાઈ આવે છે, તમારું રક્ષણ કરજો. આમ લંગૂર એક ખાસ પ્રકારના ચેતવણી સંકેત આપી અને સાવધાન કરે છે. પક્ષીઓ પણ ભય વિશે ચેતવણી સંકેત આપે છે. કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે. ઉદાહરણ તરીકે દુશ્મન આકાશમાંથી આવે તો જુદા પ્રકારની ચેતવણી, અથવા તો જો દુશ્મન જમીન પર હોય તો અલગ પ્રકારની ચેતવણીનો સંકેત છે એ આપે છે. અભયારણ્ય, અભયારણ્ય એટલે શું? તો કે જ્યાં પશુ પક્ષીઓ નિર્ભય બની પોતાના વાતાવરણમાં મુક્ત રીતે હરીફરી શકે અને તેનું સંરક્ષણ અને સંવર્ધન જ્યાં થઈ શકે, આવી જે સરકારની જે જગ્યાઓ હોય છે એને શું કહેવામાં આવે છે? અભયારણ્યો કહેવામાં આવે છે, કે જ્યાં લુપ્ત થતી જાતિઓના પશુઓ અને પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન કરવામાં આવતું હોય છે. એવી જ રીતના રાષ્ટ્રીય ઉદ્યાનો પણ હોય છે. તો અહીંયા વાઘ સિંહ જેવા પ્રાણીઓ છે એ કઈ દિશામાં હશે તે પક્ષીઓના અવાજના સંકેત દ્વારા ત્યાંના કર્મચારીઓ અને અધિકારીઓ જાણી શકે છે કે આખું હોય ત્યાં એ બધા રખડતા રજડતા હોય. તો એ આરક્ષિત ક્ષેત્રમાં કઈ દિશામાં વાઘ છે, ક્યાં છે એ, સિંહ ક્યાં છે, એના વિશે જો જાણવું હોય તો એ પક્ષીઓના અવાજને અનુસરે છે અને એના દ્વારા એ કહી શકે છે કે આ સાઈડ વાઘ ને સિંહ ને એવા પ્રાણીઓ હશે. માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે. બરાબર, માછલીઓ છે એ કઈ રીતે? તો કે પાણીના તરંગ લંબાઈના જે મોજા હોય છે એમાં એ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે.
જ્યારે ભૂકંપ અથવા વાવાઝોડું આવવાનું હોય છે ત્યારે અમુક પ્રાણીઓ અલગ પ્રકારનું જ વર્તન કરે છે. જંગલની આસપાસ રહેતા માણસો પ્રાણીઓના આ વર્તનનું અવલોકન કરી ભય વિશે જાણી લે છે. બરાબર, સતત જે લોકો જંગલની આજુબાજુ રહેતા હોય એવો એ લોકો છે એ આવા પ્રાણીઓના સંપર્કમાં આવતા જ રહેતા હોય, એના પરિચયમાં એને આવવાનું થતું જ હોય છે. એટલે એ પ્રાણીઓના આવા વર્તનનું અવલોકન કરે છે, એને જોવે છે, એને સમજે છે, એને જાણી લે છે, અને પછી એના આધારે ભૂકંપ છે કે વાવાઝોડું છે કે સુનામી છે આવી કોઈ પરિસ્થિતિઓ સર્જાવાની છે એવી પરિસ્થિતિઓનો તે સંકેત કે આગાહી કરી શકે છે. 2004માં અંદમાન ટાપુના જંગલોની અમુક આદિજાતિઓએ પ્રાણીઓના અલગ પ્રકારના વર્તનને જોયું અને તેઓને કોઈ ભયનું અનુમાન કર્યું, તેથી તેઓ ટાપુની સલામત જગ્યાએ જતા રહ્યા. થોડી જ વારમાં ટાપુને સુનામીનો ફટકો લાગ્યો, પરંતુ આ લોકોએ જે પ્રાણીઓ છે એનું અલગ પ્રકારનું વર્તન સમજી અને સાવચેત જગ્યાએ જતા રહ્યા હતા, એ લોકો છે એ બચી ગયા અને આવી પરિસ્થિતિમાં પોતાનું રક્ષણ છે એ કરી શક્યા હતા. ડોલ્ફિન પણ એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. બરાબર, ડોલ્ફિન માછલી છે તો એ પણ એકબીજાને સંદેશાઓ આપે છે અને એના માટે જુદા જુદા પ્રકારના અવાજો કરે છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે પ્રાણીઓની તેમની પોતાની ખાસ વિશેષ ભાષા હોય છે, કે તે પોતે બોલે છે એ ભાષા છે એ આપણે મનુષ્ય માટે સમજવી અઘરી છે, પણ એ પોતાની કોડવર્ડની ભાષા કહી શકાય એવી રીતના એની ભાષા છે એ આખી અલગ હોય છે. અહીંયા આપણને પૂછ્યું છે કે શું તમે પ્રાણીઓના અવાજ સમજી શકો છો, ક્યાં ક્યાં? તો હા, આપણે ઘણા બધા પ્રાણીઓના જેના સંપર્કમાં આપણે સૌથી વધુ રહેતા હોય, જે પ્રાણીઓને આપણે સૌથી વધુ જોઈએ છીએ, અનુભવી શકીએ છીએ, એવા પ્રાણીઓના અવાજો છે એને આપણે સમજી શકીએ છીએ. ગાય ભાભરે તો આપણને ખબર પડે કે એને ભૂખ લાગી છે, બરાબર, એને પાણી પીવું છે. ઘરમાં કૂતરા બિલાડી પાળ્યા હોય તો એ જે જુદા જુદા સમયે જુદા જુદા અવાજ કાઢે છે તો શું કામ કાઢે છે એનો આપણને અંદાજ આવતો હોય છે. એટલે કૂતરા બિલાડી જેવા કેટલાક પાલતુ પ્રાણીઓ છે એના અવાજને આપણે સમજી શકીએ છીએ. પછી છે, શું કેટલાક પ્રાણીઓ તમારી ભાષા સમજે છે, ક્યાં ક્યાં? તો કે હા, ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ એવા છે કે જે આપણી ભાષાને સમજે છે અને એનો એક ઉત્તર પણ આપે છે. તો પોપટ છે, તો પોપટને આપણે રામ રામ બોલાવીએ તો એ બોલે છે, તો એ આપણી ભાષાને સમજે છે ત્યારે એ સામું રિપ્લાય આપે છે. બિલાડી, કૂતરો, બરાબર, જેમ આપણે એને સમજી શકીએ છીએ એમ એ પણ આપણી ભાષાને સમજી શકે છે. આવા જે પાલતુ પ્રાણીઓ છે એ આપણી ભાષાને સમજી શકે છે. અવાજ સાથે કહો. પક્ષીઓ અને ડોલ્ફિનની જેમ તમે પણ તમારી પોતાના સમાચાર આપવાની અવાજની ભાષા બનાવી શકો છો. બરાબર, આપણે પણ આપણી એક અલગ અવાજની ભાષા બનાવી શકીએ. યાદ રાખજો કે તમારે તમારા મિત્ર સાથે ફક્ત અવાજની વાત કરવાની, શબ્દોથી નહીં. જુદા જુદા અવાજ, શબ્દ એટલે શું? તો કે આપણે જે બાર અક્ષરીના જે મૂળાક્ષરો છે એનો ઉપયોગ કરીને જે વાત કરીએ ને એને શબ્દ કહેવાય, પણ શબ્દ નહીં, જુદા જુદા અવાજ, જેમ કોયલનો અવાજ હોય, કાગડાનો અવાજ હોય, પોપટનો અવાજ હોય, મેનાનો અવાજ હોય, એના જુદા જુદા જેમ અવાજના સ્વર જુદા જુદા હોય, સુર, એવી રીતના અહીંયા તમારે પણ માત્ર અવાજમાં જ વાત કરવાની છે, શબ્દોમાં નહીં. તમને ક્યારે અને કેવી રીતે ચેતવણી સંકેત આપવાની જરૂર પડશે? ઉદાહરણ તરીકે જ્યારે શિક્ષક વર્ગખંડમાં આવે ત્યારે ત્યારે કેવો અવાજ કરશો? જ્યારે વર્ગખંડની બહાર શિક્ષક જાય ત્યારે, અથવા તો તમે કોઈ મુસીબતમાં હોય ત્યારે? તો આવી જુદી જુદી પરિસ્થિતિમાં તમારે કેવો અવાજ કરવાનો છે એ અહીંયા કહેવામાં આવ્યું છે. અને આમ તમારી એક કોડવર્ડની ભાષા અથવા તો તમારે એક સાંકેતિક ભાષા છે એ બની જાય છે. હવે અહીંયા છે જાગવું અને ઊંઘવું. કેટલાક પ્રાણીઓ અમુક ઋતુમાં
લાંબી ગાઢ નિંદ્રામાં જતા રહે છે. બરાબર, દેડકા છે ને એને આપણે ચોમાસામાં જોઈએ છીએ, પરંતુ ચોમાસા પછીની ઋતુમાં આપણે દેડકાઓને ક્યારેય જોઈ શકતા નથી. તો એ શું કરે છે, જમીનની અંદર જઈ અને એ નિંદ્રાસન મેળવતા હોય છે. તો આવી જ રીતના કેટલાક પ્રાણીઓ છે એ અમુક ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતા રહે છે, પછી તેઓ ઘણા મહિનાઓ સુધી દેખાતા નથી. ઠંડીની ઋતુમાં તમે ગરોળીઓને ઘરમાં જોઈ શકતા નથી. શું તમે તે નોંધ્યું છે, તે ક્યાં ગઈ હશે, તમે શું વિચારો છો? બરાબર, ઠંડીની ઋતુમાં જે આ ગરોળી છે એ દેખાતી નથી, એ આપણને ક્યાં ગઈ હશે? તો આ ઋતુમાં ગરમી મળે તેવી જગ્યાએ જે ઢેટગરોળી હોય છે, જે ભીતગરોળી હોય છે, તે જતી રહે છે અને ત્યાં જઈને એ લાંબી ગાંઠ નિંદ્રામાં, શીત નિંદ્રામાં ચાલી જાય છે. એથી એ દેખાતી નથી, ત્યાં જઈને પોતે આરામથી પોતાની નિંદર છે એ પૂરી કરે છે. હવે સ્લોથ, અહીંયા તમને ચિત્રમાં આપ્યું છે જે ચિંપાંજી જેવું ચિત્ર, એ છે સ્લોથ. તે રીંછ જેવું લાગે છે પણ રીંછ નથી, તે સ્લોથ છે. તે દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી ઉપર ઊંધા લટકી ઊંઘવામાં વિતાવે છે. કઈ રીતના સૂવે છે? 18 કલાક, 24 કલાકમાંથી 18 કલાકે ઝાડવા ઉપર લટકે છે, પાછું ઊથમું લટકે છે અને ઊથમાં લટકતા લટકતા એ નિંદર કરે છે. જ્યારે તે એક વૃક્ષ પરથી પૂરતા પર્ણો ખાઈ લે છે, તે નજીકના વૃક્ષ પર જતું રહે છે. એ જે વૃક્ષ ઉપર રહે છે તેના જ પાંદડા તે ખાય છે અને ક્યારેક જ બીજું કંઈ એને જોઈએ છે. સ્લોથ લગભગ 40 વર્ષનું જીવન જીવે છે અને આ સમય દરમિયાન તે ફક્ત 8 જેટલા વૃક્ષો પર જ જાય છે. વિચાર કરો, 40 વર્ષમાં એ 8 જેટલા જ વૃક્ષોને છે એ ફેરવે છે, બાકી જે વૃક્ષ ઉપર તે હોય તે જ વૃક્ષ ઉપર તે પોતાના પાંદડા ખાઈ ઊથમું લટકી નિંદર કરી અને જીવન પસાર કરે છે. અઠવાડિયામાં એક વખત તે પોતાની જાતને હળવું કરવા વૃક્ષની નીચે ઉતરે છે, અઠવાડિયે એક વાર, બાકી ઉપર લટકીને લટકીને જ એ પોતાનું જીવન છે એ વિતાવે છે. સ્લોથનો જાગતા રહેવાનો સમય કેટલો થયો? તો કે સ્લોથ છે એ માત્ર 6 કલાક જ જાગે છે અને એ સૂવે કેટલી કલાક છે? 18 કલાક સૂવે છે. અહીંયા તમને વૃતાંશ જેવી આકૃતિ આપી છે, એમાં એક એટલે કે એક ખાનું એટલે આપણે 2 કલાક ગણવાના. બરાબર, તો અહીંયા એ 6 કલાક જાગે છે અને 18 કલાક સૂવે છે. હવે જો તમારે સ્લોથનું રોજિંદો જીવન ઊંઘવું અને જાગવું 24 કલાકની ઘડિયાળમાં બતાવવાનું હોય તો આ પ્રમાણે ઘડિયાળ જોવા મળે છે કે 2, 4 અને 6 કલાકે જાગે છે, 2, 4, 6, 8, 10, 12, 14, 16 અને 18 એક ખાનું એટલે 2 ગણવાના, 18 કલાક તે સૂવે છે. ઘરમાં જોવા મળતી ગરોળી માટે શિયાળામાં ઘડિયાળ કેવી રીતે બતાવશો? તો કે શિયાળામાં એ 24 કલાક સૂવે જ છે, આપણને જોવા મળતી નથી, એટલે એના માટે પૂરેપૂરી ઘડિયાળ છે એ આખી બ્લેક એન્ડ વ્હાઈટ રહેશે. અહીં કેટલાક પ્રાણીઓના ઊંઘવાના સમય આપ્યા છે. નીચે આપેલા દરેક ચિત્રની નીચે તે દિવસમાં કેટલા કલાક ઊંઘે છે તે લખો. તો આપણે એક ખાનું ભરેલું છે તો 2 કલાક ગણવાની. તો અહીંયા પેલું આપ્યું છે ગાય, તો ગાયમાં 2 ખાના ભરેલા છે એટલે એ કેટલી કલાક નિંદર કરશે? 4 કલાક. પછી અજગર છે, તો અજગરના પણ આપણને 9 ખાના ભરેલા આપ્યા છે, એ કેટલી કલાક નિંદર કરે છે? અજગર પણ ઝાડમાં લીપટાય અને એ પણ છે એ 18 કલાક નિંદર કરે છે. પછી આપણને ઝીરાફ આપ્યું છે, તો ઝીરાફ માત્ર ને માત્ર 2 કલાક જ નિંદર કરે છે અને 22 કલાક જાગે છે. ત્યાર પછી આપણને બિલાડી આપી છે, તો બિલાડીમાં આપણને 6 ખાના ભરેલા છે એટલે 6 2 12, બિલાડી 12 કલાક ઊંઘે છે અને 12 કલાક જાગે છે. એટલે જેવું એક બ્લેક કલરનું ખાનું એટલે 2 કલાક ગણવાની. જ્યારે તમે અલગ અલગ પ્રાણીઓ જુઓ છો, તમારા મનમાં તેમના વિશે પ્રશ્નો જાગે છે
આવા 10 પ્રશ્નોની યાદી બનાવો. તો આપણને શું શું પ્રશ્ન થાય સામાન્ય રીતે? તો આપણને એવો પ્રશ્ન થાય કે શું પ્રાણીઓ પરસ્પર વાતચીત કરવા અલગ અલગ અવાજ કાઢે છે? એકબીજા સાથે વાતચીત કરવા માટે એની પાસે જુદા જુદા અવાજો હોય છે? પછી તો કે પછી આપણને બીજો પ્રશ્ન એવો પણ થાય કે તે રાત્રે શું કરે છે? સૂઈ જાય છે કે જાગે છે કે જંગલમાં આંટા મારે છે? બરાબર, એકબીજાથી ડરે છે તો જાગે છે, શું કરે છે? પછી ત્રીજો પ્રશ્ન એવો થાય કે તે પોતાના ખોરાકને કેવી રીતે મળવે છે? બરાબર, એને જે ખોરાકની જરૂરિયાત છે, તો નબળા પ્રાણીઓને જે શિકારી પ્રાણીઓ બધા જંગલમાં સાથે રહેતા હોય છે, તો નબળા પ્રાણીઓ છે એ પોતાનો ખોરાક છે એ કેવી રીતે મેળવતા હશે? તે માણસની જેમ સુખ દુઃખની લાગણીઓ છે એ અનુભવતા હશે કે નહીં? આવો પણ આપણને પ્રશ્ન થાય, કારણ કે ઘણીવાર આપણે ઘણા પ્રાણીઓના આંખ આગળ આંસુઓને જોઈએ છીએ. તો એ રડતા હશે, હસતા હશે, આવું બધું પણ કરતા હશે કે નહીં? તેવો પણ આપણને પ્રશ્ન થાય છે. તે પોતાના મિત્રો કેવી રીતે બનાવે છે? બરાબર, આપણે તો આપણા વર્તન દ્વારા, હાવભાવ દ્વારા, વાણી દ્વારા આપણા મિત્રો બનાવીએ છીએ. તો આ જે પશુ પક્ષી અને પ્રાણીઓ છે એ પોતાના મિત્રો છે એ કેવી રીતના બનાવતા હશે? ત્યાર પછી શું તે આપણી ભાષા સમજે છે? બરાબર, આપણે જે બોલીએ છીએ તો ઘણીવાર આપણા ઘરમાં પાલતુ પ્રાણીઓ પક્ષીઓ હોય, અથવા તો પાલતું ન હોય તો પણ ઘણીવાર આપણે કહીએ છીએ એ વસ્તુને એ પ્રાણીઓ સમજી જાય છે અને એવું કરે છે. તો ત્યારે આપણને એવો પ્રશ્ન થાય છે કે શું જે કંઈ પણ આપણે બોલીએ છીએ તે આપણી ભાષાને આ પ્રાણીઓ સમજી શકે છે? તે ક્યાં રહે છે? બરાબર, ઘણીવાર આપણે એને સિંહ ને વાઘ ને જોઈએ તો એમ થાય કે એ તો રખડતા ભટકતા રહેતા હોય, તો એનું કોઈ સ્પેશિયલ જગ્યા હોય નહીં, જંગલમાં જ રહેતા હોય. પણ એ ક્યાં રહેતા હશે? કઈ સુવિધાઓ સાથે રહેતા હશે? બરાબર, તે કેટલો સમય ઊંઘે છે, કેટલો સમય જાગે છે? તે પોતાના બચ્ચાને પ્રેમ કરે છે કે નહીં? બરાબર, ઘણા પ્રાણીઓ એવા હોય છે કે તે પોતાના પોતાના બચ્ચાનો શિકાર કરીને પોતે ખાઈ જતા હોય છે, અને ઘણા પ્રાણીઓ પશુઓ એવા હોય છે કે એકદમ કાળજીપૂર્વક એનું જતન કરતા હોય છે. કાબર છે એ પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. તો આવી બધી વાતો જ્યારે આપણે જાણીએ છીએ ત્યારે આપણને સમજાય છે કે શું પ્રાણીઓ પોતાના બાળકોને પ્રેમ કરતા હશે મનુષ્યની જેમ, એ પણ વાત્સલ્યની ભાવનાથી જોડાયેલા હશે કે નહીં. જ્યારે તે ઘાયલ જમીન જખમી થાય છે ત્યારે શું કરે છે? બરાબર, એની પાસે તો કંઈ દવાખાનું ન હોય, ડૉક્ટર ન હોય કે હાલો ડ્રેસિંગ કરાય એવા, તો એ શું કરતા હશે? કઈ રીતે એ એના જખમો છે એને હળવા કરતા હશે, એની સારવાર કરતા હશે? આવા બધા ઘણા બધા પ્રકારના પ્રશ્નો છે એ આપણી સામે થાય છે. આ પ્રાણીઓ છે એનામાં આટલી બધી શક્તિઓ એનર્જીઓ હોય છે. બરાબર, તો જ્યારે આપણે કોઈ કૂતરો છે એનો પોલીસ ફોર્સમાં એનો ઉપયોગ કરીએ છીએ તો એ આ બધું કઈ રીતે વધુ સારી રીતે સમજી શકતા હશે? આવા બધા જ પ્રશ્નો છે એ આપણને થાય છે, અને આપણે પ્રાણીઓના વર્તનને સમજવા માટે પ્રયત્ન પણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આગળના પેજ ઉપર આપણને વાઘનું ચિત્ર છે એ આપેલું છે અને એના વિશે થોડાક તથ્યો જણાવ્યા છે, તો તેના વિશે આપણે જોઈએ. વાઘ રાત્રે આપણા બધા કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે છે. બરાબર, વાઘ શું કરે છે? તો કે આપણે કંઈ બધું જોઈએ છીએ એના કરતાં રાત્રિના સમય દરમિયાન વાઘ છે આ દરેક પરિસ્થિતિને 6 ગણી વધારે સારી રીતે જોઈ શકે છે. બરાબર, આપણે જેમ મૂવી કે કંઈ પિક્ચર કે કંઈ જોતા હોઈએ તો આપણે આપણા ફોનમાં ક્લિયારિટી કેટલી રાખવી, બરાબર, એ આપણે આખી સેટ કરતા હોઈએ. તો આ વાઘની ક્લિયારિટી છે એ રાત્રિના 6 ગણી વધી જાય છે. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. જો એની મૂછોને કોઈ છંછેડે તો પછી એનો ખોરાક બની જ જાય 100%. બરાબર, અને તે હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે છે. તે વાઘને અંધારામાં આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદ કરે છે. કોણ? એની મૂછો એને આગળ વધવામાં મદદ કરે છે અને ખોરાક શોધવામાં પણ મદદ કરે છે. વાઘની સાંભળવાની ઇન્દ્રિય
એટલી તીવ્ર છે કે તે પાંદડાના ખડખડાટનો અવાજ અને ઘાસ વચ્ચે પ્રાણીના હલનચલનનો અવાજ અલગ પાડી શકે છે. બરાબર, કોઈ પાંદડા આડું કે ઘાસ આડું જો કોઈ પશુ હોય, શિકારી પશુ, તો આ અવાજ છે એ પાંદડાના ખડખડાટનો જ છે કે કોઈ પશુ સંતાય અને એમાં બેઠું છે એનો છે? એ અવાજને એ શું છે તો કે પારખી શકે છે. વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે, પોતાના કાનને રોટેટ કરી શકે છે અને ચારે બાજુથી અવાજ સાંભળવામાં મદદ કરે છે. વાઘ એના જુદા જુદા અલગ અલગ કાર્યો માટે અલગ અલગ અવાજ કરી શકે છે, જેમ કે જ્યારે તે ગુસ્સામાં હોય ત્યારે, અથવા તો વાઘણને બોલાવવા, વાઘ છે એની પત્નીને બોલાવવા તે ગર્જના કરી શકે છે અને ધુરકી પણ કરી શકે છે. તેની ગર્જનાનો અવાજ ક્યાં સુધી સંભળાય છે તો કે તે જ્યાંથી ગર્જના કરે છે ત્યાંથી 3 કિલોમીટરના અંતર સુધી વાઘની ગર્જનાનો અવાજ છે એ સંભળાય છે. દરેક વાઘને પોતાનો કેટલાક કિલોમીટર સુધીનો વિસ્તાર હોય છે. વાઘ તેના વિસ્તારને તેના પેશાબથી નિશાની બનાવી અને અલગ પાડે છે. આ આપણને એક નવી વાત છે એ જાણવા જેવી મળે છે. એક વાઘ પોતાના વિસ્તારમાં બીજા વાઘની હાજરી તે વાઘના પેશાબના ગંધથી પારખી શકે છે. એક વાઘ બીજા કોઈ વાઘના વિસ્તારમાં જવાનું ટાળે છે, નહીંતર ભયંકર બે વાઘો વચ્ચે યુદ્ધ થઈ જાય છે. વાઘ સૌથી સાવધ પ્રાણી છે અને છતાં પણ આજે વાઘનું અસ્તિત્વ જોખમમાં છે. આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાઘ છે. ગુજરાતનું આપણું જે રાજ્ય પ્રાણી કયું છે તો કે સિંહ છે. બરાબર, તો આ વાઘ છે ને એ સૌથી વધુ સાવધ પ્રાણી છે, પરંતુ દિવસે ને દિવસે એની સંખ્યા ઘટતી જાય છે, એનું અસ્તિત્વ છે એ જોખમમાં જોવા મળે છે. જંગલમાં વાઘના અસ્તિત્વ પરના જોખમ વિશે તમારું શું વિચારવું છે? તો આપણે એવું કહી શકીએ કે શિકારી લોકો છે એ વાઘના જે નખ હોય છે, જે દાંત હોય છે, તેની રૂવાટીવાળી ચામડી છે એને એ મેળવવા માટે, એમાંથી પૈસો કમાવા માટે એનો આડેધડ ઉપયોગ કરે છે. એને ગમે તેમ છે એ વાપરે છે અને શિકાર કરે છે. અને દિવસે ને દિવસે વાઘની સંખ્યામાં છે ઘટાડો થવા માટેનું આ એક મહત્ત્વનું કારણ છે આપણે જણાવી શકીએ છીએ. જે આપણી રાષ્ટ્રીય ધરોહર કહી શકાય, પશુ, આપણું રાષ્ટ્રીય પશુ છે તેને આપણે નુકસાન પહોંચાડી રહ્યા છીએ, તેની સંખ્યામાં આપણે ઘટાડો કરી રહ્યા છીએ. એના કારણે વાઘનું અસ્તિત્વ છે એ જોખમાઈ રહ્યું છે. જંગલો ઓછા થવાથી વાઘ તેનું કુદરતી નિવાસસ્થાન ગુમાવી રહ્યા છે. બરાબર, શહેરમાં ઘણીવાર એવું બને કોઈ ગામડા કે શહેરમાં છે એ વાઘ આવી જાય છે. શું કામ? તો કે એના જે જંગલો, એનું જે રહેવાનું સ્થાન છે ત્યાં માણસ છે એ જંગલોને કાપી અને ત્યાં પોતાના રહેણાંકના સ્થાનને, ખેતીને, ફેક્ટરીને નાખવા માંડ્યા. તો હવે માણસોના રહેણાંકના સ્થાનમાં જો વાઘ આવવા માંડે તો એમાં શું ખોટું છે? બરાબર, એટલે જેમ જંગલો કપાતા જાય છે તેમ તેની રહેવા માટેની જગ્યા પણ ઓછી થતી જાય છે અને આ પણ તેમના ઓછા થવા માટેની, સંખ્યા ઓછા થવા માટેનું એક કારણ છે. તેથી તેનું અસ્તિત્વ જોખમાય છે. ત્યાર પછી આપણને બીજું છે પૂછ્યું છે કે શું મનુષ્ય પણ પ્રાણીઓ માટે જોખમી છે? કેવી રીતે? તો કે જબરજસ્ત રીતે જોખમી છે. મનુષ્ય પણ પ્રાણીઓને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે, એના જીવને હાનિ પહોંચાડે છે. મનુષ્ય છે એ આટલો બુદ્ધિશાળી હોવા છતાં પણ આ નિર્દોષ પ્રાણીઓને ગેરકાયદેસર રીતે શિકાર કરે છે. બરાબર, શિકાર કરવો એના ઉપર પ્રતિબંધ હોય છે, તેમ છતાં છાનમના છાનમના છે એવા પ્રાણીઓનો શિકાર કરવામાં આવે છે. એ શિકાર છે એ પૈસા કમાવા માટે, એની નખ, વાળ કે એવી કોઈ કિંમતી વસ્તુઓ મેળવવા માટે, અથવા તો પોતાના મોજશોખ માટે પણ ઘણીવાર છે એ આવા શિકારો છે એ થતા હોય છે. અને એના કારણે પણ આ જે પ્રાણી સૃષ્ટિ છે એને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. આજીવિકા માટે વધુ ધન કમાવાની લાલચાથી પ્રાણીઓના વિવિધ અંગોનો વેપાર કરવા માટે વગેરે બાબતે મનુષ્ય છે એ પ્રાણીઓને આડેધડ મારી નાખે છે.
જેમ કે હાથી છે તો એના દાંત માટે, ગેંડો હોય તો તેના શિંગડા માટે, વાઘને તેના નખ માટે, દાંત અને ચામડા માટે, મગર અને સાપ જેવા પ્રાણીઓ પશુઓ છે એને એની ચામડી માટે, કસ્તુરી મૃગને તેનામાં રહેલું જે કસ્તુરી છે એના માટે એનો શિકાર કરવામાં આવે છે, બરાબર. વળી માણસ છે એ શું, તો કે પોતાનો વસવાટ સ્થાન કરવા માટે, ઉદ્યોગ સ્થાપવા માટે જંગલોને કાપી નાખે છે, જંગલોનો નાશ કરે છે અને ત્યાં પોતાના નિવાસ સ્થાન કરે છે. અને આ લોકોને જે પશુઓના અને પ્રાણીઓના જે રહેઠાણો છે એ છીનવાઈ જાય છે, તેમનો ખોરાક છીનવાઈ જાય છે. અને આમ માણસ પોતાની સુખ સુવિધા, સગવડ અને મોજશોખ પૂરા કરવા માટે, પોતાના જીવનને સમૃદ્ધ બનાવવા માટે, પોતાની જરૂરિયાતોને પૂરી કરવા માટે પ્રાણીઓના અસ્તિત્વ માટે જોખમ ઊભું કરે છે. માણસ છે એ સંવેદનશીલતાની બધી જ ભાવનાઓને ભૂલી અને પ્રાણીઓ માટે જોખમી બને છે. શું તમે જાણો છો આજે કેટલા બધા પ્રાણીઓને મારી નાખવામાં આવે છે અને તેમના શરીરના અંગો વેચવામાં આવે છે, કારણ કે એનાથી એને આર્થિક લાભ થાય છે. હાથીને તેના દાંત માટે, ગેંડાને તેના શિંગડા માટે, વાઘ મગર અને સાપને તેની ચામડી માટે, કસ્તુરી મૃગને તેનામાં રહેલી કસ્તુરી માટે મારી નાખવામાં આવે છે. જે માણસો પ્રાણીઓનો શિકાર કરે છે તેઓને શિકારી કહેવાય છે, બરાબર. શિકારી કોને કહેવાય? જે પ્રાણીઓનો શિકાર કરે છે તેને. વાઘ અને સિંહ જેવા બીજા કેટલાક પ્રાણીઓની સંખ્યા આપણા દેશમાં ઘટી રહી છે. વાઘને સિંહની સંખ્યા ઘટે છે, એવી જ રીતના બીજા પણ ઘણા બધા પ્રાણીઓ છે કે જેની સંખ્યા છે એ દિન પ્રતિદિન ઘટતી જાય છે, ઓછી થતી જાય છે. એવો ભય છે કે તેમના કેટલાક પ્રાણીઓ થોડા જ સમયમાં લુપ્ત થઈ જશે અને તેમની રક્ષા માટે સરકારે કેટલાક જંગલોને સુરક્ષિત વિસ્તાર તરીકે જાહેર કર્યા છે. ફોર એક્ઝામ્પલ, આપણું ગીર અભયારણ્ય, તો આપણું ગીર અભયારણ્ય છે એ સિંહના રક્ષણ માટેનો વિસ્તાર છે. તેમાંના કેટલાક ઉત્તરાખંડમાં, જેમ કે જીમ કોર્બેટ નેશનલ પાર્ક જે ઉત્તરાખંડમાં આવેલું છે, અને રાજસ્થાનમાં ભરતપુર જિલ્લામાં ઘાના, આ છે એ આ જુદા જુદા પશુઓ માટે આરક્ષિત વિસ્તારો છે એ રાખવામાં આવ્યા છે. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, કચ્છનો અખાત છે એ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન કહેવામાં આવે છે. વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે અને આ વિસ્તારમાં કોઈ પ્રાણીઓનો શિકાર કરી શકે નહીં, અથવા ત્યાંનું જે જંગલનો વિસ્તાર છે એને કોઈ હાનિ પહોંચાડી શકે નહીં. શોધી કાઢો, ભારતમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો બીજે ક્યાં ક્યાં આવેલા છે? તો કે ભારતમાં તમને અહીંયા ઉપર દર્શાવ્યું એ મુજબ જ, અહીંયા આપ્યું છે કોષ્ટકમાં, એ મુજબ જ કેટલાક સુરક્ષિત પ્રાણીઓને રાખવા માટેના જે વિસ્તારો છે એમાં ઉત્તરાખંડમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક, રાજસ્થાનમાં ભરતપુર જિલ્લામાં ઘાના છે, પછી ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન એટલે કે કચ્છના અખાતનો વિસ્તાર, અને વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન છે. આ ઉપરાંત ભારતમાં અનેક રાજ્યોમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો આવેલા છે. ગુજરાતમાં આપણે જોઈએ તો બાલારામ અભયારણ્ય અને નળ સરોવર, કચ્છનું નળ સરોવર પક્ષી અભયારણ્ય, રાજસ્થાનમાં સ્થળ થરનું રણ, અસમમાં કાઝીરંગા, કર્ણાટકમાં બંડીપુર, જમ્મુ કાશ્મીરમાં ડાચીગામ અને મધ્યપ્રદેશમાં કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાનો છે એ આવેલા છે, કે જે આવા પશુઓ માટે આરક્ષિત કરાયેલા વિસ્તારો કે ક્ષેત્રો છે. આવા રાષ્ટ્રીય ઉદ્યાનો છે એની માહિતી ભેગી કરી અને તમારે એના વિશે અહેવાલ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તો પહેલાં આપણે એ સમજવું પડે કે અભયારણ્ય કોને કહેવાય અને રાષ્ટ્રીય ઉદ્યાનો કોને કહેવાય. આ બે છે એ અલગ અલગ વસ્તુઓ છે. તો પહેલાં આપણે
અભયારણ્યની ડેફિનેશન શું છે તે જોઈએ. તો જેમના માથે વિનાશનું જોખમ હોય, જેમ કે સિંહ, વાઘ, આવા જે પ્રાણીઓ છે એ દિવસે ને દિવસે સંખ્યા ઘટતી જાય છે. ભવિષ્યમાં કદાચ આપણે ડાયનાસોરની જેમ આવા પ્રાણીઓને જોઈ પણ ન શકીએ એવું પણ બને. તો જેની ઉપર વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે જે સુરક્ષિત કરાયેલા વિસ્તારો છે એને અભયારણ્ય તરીકે ઓળખવામાં આવે છે. અભયારણ્યની રચના જે તે રાજ્ય સરકાર કરે છે. તો ગુજરાતમાં જે અભયારણ્ય હોય બરાબર, તો એની રચના કોણ કરે છે? ગુજરાત સરકાર કરે છે. મહારાષ્ટ્રમાં હોય તો મહારાષ્ટ્ર સરકાર કરે, રાજસ્થાનમાં હોય તો રાજસ્થાન સરકાર છે એની રચના જે કરે છે. સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પશુઓને ચારી શકાય છે બરાબર. જે આજુબાજુના જે માલધારી લોકો હોય છે એને જો આવા વિસ્તારોમાં ચરાણ માટે જવું હોય તો જે તે સત્તાધિકારી હોય એની પરમિશન લઈ અને આવા વિસ્તારોમાં જઈ શકે છે. સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવી અહીં પાલતુ પશુઓને ચારી શકે છે. બાલારણ અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય એ આપણા ગુજરાતના રાજ્યના અભયારણ્યો છે. પછી રાષ્ટ્રીય ઉદ્યાન કોને કહેવાય? તો કુદરતી વનસ્પતિ હોય, વન્ય જીવો હોય, કુદરતી સૌંદર્યના સ્થળો હોય તેમજ મહત્ત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટેના સુરક્ષિત જે વિસ્તાર હોય એને રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય છે. તેની રચના છે એ કોણ કરે છે? તો કે આપણી જે રાજ્ય સરકાર હોય છે બરાબર, એની રચના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી જાય છે. જ્યારે અભયારણ્ય માત્ર રાજ્ય સરકાર જ કરે છે. પરંતુ રાષ્ટ્રીય ઉદ્યાનની રચના કેવી રીતે થાય છે? તો કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બેયના સહયોગથી એની રચના થાય છે. એટલે કે આપણી ભારત સરકાર, કેન્દ્ર સરકાર છે એ, અને જે તે રાજ્ય ગુજરાતમાં હોય તો એની હારે ગુજરાત રાજ્ય હોય, મહારાષ્ટ્રમાં હોય તો મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં હોય તો રાજસ્થાન, જે તે રાજ્ય ઉત્તરાખંડ હોય તો ઉત્તરાખંડ, જે તે રાજ્ય પણ ભેગું હોય અને કેન્દ્ર સરકાર પણ ભેગું હોય એમ બંને મળી અને રાષ્ટ્રીય ઉદ્યાનની રચના કરે છે. તેમાં પાલતુ પશુઓને ચરાવવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. અભયારણ્યમાં છૂટ હોય છે પણ ઉદ્યાનમાં હોતી નથી. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતના જાણીતા રાષ્ટ્રીય ઉદ્યાનો છે. તો આ આપણે જોયું કે કોને અભયારણ્ય કહેવાય અને કોને રાષ્ટ્રીય ઉદ્યાનો છે એ કહેવાય છે. હવે આપણે શું શીખ્યા તે જોઈએ. તો શું તમે જોયું કે ગાયક કલાકારો ગાતી વખતે કેટલીક વાર તેમના કાન પર હાથ મૂકે છે, કારણ કે પોતાનો સૂર છે એ પોતે સાંભળી શકે અને સમજી શકે બધી રીતે. તેઓ આવું શું કામ કરતા હશે? તો કે ગાતી વખતે કેટલીક વાર તેમના કાન પર હાથ મૂકે છે, તેઓ તેમનો પોતાનો જ અવાજ સાંભળવા માટે આવું કરે છે. શ્રોતાઓનો સારો આવકાર તેમને આવું કરવા પ્રેરે છે કે પોતે કેટલું સરસ ગાય છે બરાબર. એવા પ્રાણીઓના ઉદાહરણો આપો કે જેમની જોવાની, સાંભળવાની અથવા સૂંઘવાની ઇન્દ્રિયો ખૂબ જ તીવ્ર હોય. તો એમાં આપણે જોઈએ કે જોવાની ઇન્દ્રિયો જેમની તીવ્ર હોય છે એવા પ્રાણીઓ તો વાઘ, ગરુડ, સમડી, બાજ અને ગીધ, આ બધાની જોવાની ક્ષમતા છે એ ખૂબ જ તીવ્ર હોય છે. જ્યારે સાંભળવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય એવા પ્રાણીઓ જોઈએ તો કૂતરો છે, હાથી છે, ચામાચીડિયું છે અને વાઘ છે. આ બધા ખૂબ જ તીવ્રતાથી સાંભળી શકે છે. પછી સૂંઘવાની ઇન્દ્રિય એકદમ કોઈ પણ સુગંધને સૌથી વધુ ઝડપથી કોણ પકડી શકે છે? તો કે કૂતરો, કીડી અને રેશમનો કીડો, આ બધા છે એ સૂંઘવાની સૌથી વધુ તીવ્ર શક્તિ છે એ ધરાવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આપણી જુદી જુદી 5 ઇન્દ્રિયો વિશે અભ્યાસ કર્યો, જે કોઈને કોઈ રીતે મનુષ્ય જીવનમાં, પશુ જીવનમાં, પક્ષી જીવનમાં એને ઉપયોગી થતી હોય છે. તો અહીંયા આપણને એક પ્રવૃત્તિ આપી છે જેમાં તમને કાગળનો કૂતરો બનાવતા શીખવાડવામાં આવ્યું છે. એક આટલા માપનું કાગળ લઈ, કાગળ પટ્ટી લઈ અને એમાં જે જે નંબરો આપ્યા છે ને જેટલા માપનું આપ્યું છે એ મુજબ તમારે આખું ડ્રો કરતું જવાનું છે અને
એના માટે કઈ કઈ વસ્તુઓ જોશે? તો કે એક જાડો કાગળ, પેન્સિલ, કાતર અને સ્કેચ પેન જોશે. આવી રીતના તમે એક મસ્ત કૂતરો છે એ એટલી પટ્ટીમાંથી તૈયાર કરી શકો છો. જાડા કાગળની એક લાંબી પટ્ટી કાપો. અહીં બતાવ્યા મુજબ પટ્ટી પર નિશાન કરો. જો અહીંયા છે, આ આપ્યા છે પહેલાં બે નિશાન, પછી આપ્યું છે અહીંયા મોઢું દોરવાનું છે કૂતરાનું, પછી આ બીજું નિશાન, પછી આ ત્રીજું નિશાન, પછી આ ઊભી પટ્ટી, આ ચોથું નિશાન, આ પાંચમું નિશાન, પછી ઊભી પટ્ટી, પછી અહીંયા છઠ્ઠું નિશાન. એમ છ છ નાની કાપ છે, કાતર લઈ અને ખૂબ નાની કાપ છે એ મૂકવાની છે. આંકડા એક અને બેને એક સાથે એકબીજામાંથી પસાર કરો. બરાબર છે? પહેલો આંકડો છે અહીંથી, અહીંયા બીજો આંકડો છે, એને એકબીજામાંથી પસાર કરવાના છે. અને જુઓ ચિત્ર એ, તો આ ચિત્ર એ છે. આવી રીતના બનશે. આ પહેલું ચિત્ર છે એ એ ચિત્ર છે. આપણે એને પસાર કરશું ને એટલે આવી રીતના એનું મોઢું છે એ ઉપર આવેલું દેખાશે. પછી તેવી જ રીતે ત્રણ અને ચાર, પાંચ અને છ ને સાથે એકબીજામાંથી પસાર કરો. તો આ ત્રણ અને ચાર એને અહીંથી આમ પસાર કરવાનું છે, પછી પાછળનો કાગળનો ભાગ વર્ષશે એટલે પાંચ અને છ ને અહીંથી આમ પસાર કરવાનું છે. જે તમે કાપ મૂકી છે ત્યાંથી જ એને પસાર કરવાનું છે. એટલે આવું ચિત્ર છે એ આપણી સામે ઊભું થશે. જુઓ ચિત્ર અને બી અને સી. પગના નિશાન બનાવવા કાપ બનાવો. પગના નિશાન બનાવવા હોય તો ત્યાં શું કરવાની? કાપ બનાવવાની, કાતરથી કટ કરવાનું. આવી રીતના એટલે ત્યાં પગ જેવા નિશાન થશે. પટ્ટીના ખૂણા માથાના ઉપરના ભાગ ઉપર કાન બનાવવા વાળો. બરાબર છે? પટ્ટી છે અહીંયા જે આપણને ઊભે ઊભી સીધી પટ્ટી દેખાય છે એને અહીંયા જે તમને એરો દેખાય છે ત્યાંથી એને વાળી દેવી. એટલે અહીંયા જે આપણને છેલ્લા ચિત્રમાં કૂતરાના કાન હોય એવું દેખાશે. સ્કેચ પેનથી આંખો અને નાક બનાવો. અને આખો આપણો જે કૂતરો છે, ભાવ ભાવ કરતો કૂતરો છે, એ આખો તૈયાર થઈ જશે અને એક મસ્ત રમકડું છે એ બની જાય. અહીંયા આપણને આ પ્રવૃત્તિ કરવાની ખૂબ જ મજા આવશે. તો ઘરે તમે એક સીધી પટ્ટી, પેન્સિલ, કાગળ લઈ અને આ પ્રવૃત્તિને ખૂબ જ શોખથી અને ઘરમાં ને ઘરમાં બનાવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો લેસન નંબર જે એક છે, મજાની ઇન્દ્રિયોવાળો, એ પૂરો થાય છે. આ લેસનમાં આપણે જુદી જુદી ઇન્દ્રિયો વિશે અભ્યાસ કર્યો, જુદા જુદા પશુ અને પ્રાણીઓની વિશેષતા વિશે જોયું, એની કઈ ઇન્દ્રિય છે, કઈ રીતે ઉપયોગી છે તેના વિશે જોયું અને મસ્ત મજાનો ભાવ ભાવ કરતો કૂતરો પણ બનાવતા શીખ્યા. તો ઘરે તમે આ પ્રવૃત્તિ જરૂરથી કરશો. અહીંયા આપણો લેસન છે એ પૂરો થાય છે. ફરી પાછા નવા વિડીયોમાં બીજા લેસન સાથે મળશું. નમસ્તે.